વડોદરા ખાતે યોજાયેલ સિને મીડિયા એવોર્ડ સમારોહમાં મહારાણી રૂકમણી દેવીજી તેમજ ગુજરાતી ફિલ્મના અભિનેતા હિતેન્દ્ર કુમારના હસ્તે એવોર્ડ એનાયત થયો. આંદોલનકારી પ્રવીણ રામે અત્યાર સુધી અનેક આંદોલનોમાં ગાંધીજી ત્યાં માર્ગે સફળતાઓ અપાવી છે, જેવા કે 4000 યુવાનોને મેડિકલ સ્ટોરમાં રોજગારી અપાવી, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા 100000 મેડિકલ સ્ટોરને બંધ કરાવ્યા, લાખો ફિક્સ કર્મચારીઓના પગાર વધારો કરાવ્યો, આશા વર્કર બહેનોને પગાર વધારો કરાવ્યો અને તાજેતરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ અંતર્ગત 11000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરાવ્યું. આમ આવા ઉમદા કાર્યો હકારાત્મક પરિણામોને કારણે જ પ્રવીણ રામની ગુજરાતના એક સફળ કાર્યકર્તા તરીકે પસંદગી કરી વડોદરા ખાતે યોજાયેલા ગુજરાત સિને મીડિયા એવોર્ડ 2019ના સમારોહમાં મહારાણી રૂકમણી દેવીજી તેમજ પ્રખ્યાત નામદાર અભિનેતા શ્રી હિતેન કુમારના હસ્તે આંદોલન કરી પ્રવીણ રામને ગુજરાત સિનેમા મીડિયા એવોર્ડ નવાજવામાં આવ્યા. ગોવિંદ હડિયા, ZSTV, કેશોદ. વડોદરા ખાતે યોજાયેલા ગુજરાત સિને મીડિયા એવોર્ડ 2019 સમારોહમાં ગુજરાતના એક સફળ સામાજિક કાર્યકર્તા તરીકે મારી પસંદગી કરી અને રાજપીપળાના મહારાણી રૂકમણી દેવીજી તેમજ પ્રખ્યાત અભિનેતા હિતેન કુમાર હસ્તક મને ગુજરાત સિને મીડિયા એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યો, એ બદલ હું ગર્વની લાગણી અનુભવું છું અને સાથે સાથે આ ગુજરાત સિને મીડિયા એવોર્ડને મારી જનઅધિકાર મંચની ટીમ અને મારા ચાહકોને સમર્પિત કરું.